हेडिंग मार्यू छे એમાં આગળ જોઈએ આપણે હવે બ્રહ્મચારી પ્રસંગ બરાબર ને નાટ્યગત અગત્ય હેડિંગ માર્યું છે દરેકે ચાલો સમજી લો વાસ્વદત્તા ન્યાસ પ્રસંગ પછી બ્રહ્મચારી પ્રસંગ પ્રથમ અંકમાં આવે છે નાટકીય અગત્ય છે संस्कृत साहित्यनी कृतिओ ए दृश्य ने श्राव्य छे दृश्य एटले जोई शकाय श्राव्य एटले आपणे वांचीए छे जोई शकाय एटले रंगमंच क्षम्य छे भजवी पण शकाय हवे अहींया तपोवन भूमि ज बतावी छे आपणे खबर छे अने त्यां एक ब्रह्मचारीनो प्रवेश करावे छे આપણને એમ થશે કથા વસ્તુ ક્યાં છે બ્રહ્મચારી આવ્યો પણ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે અહીંયા બ્રહ્મચારી પ્રવેશે છે ત્યારે એ તરત જ બોલે છે અહે સ્ત્રીજનઃ એ કીધું એમ તમને કે બ્રહ્મચારી છે અને અહીં મૂકી દીધો તપોવનમાં તપોવનમાં તપ માટે આવ્યો હોય યજ્ઞ કરવા આવ્યો હોય એ વાત સ્વાભાવિક છે પણ કથા વસ્તુમાં બ્રહ્મચારી ક્યાંથી આવ્યો તો એ તરત જ બોલે છે કે અએ સ્ત્રીજન સ્ત્રીઓને જોઈને આશ્ચર્ય અનુભવે છે બ્રહ્મચારી દૂર રહે એટલે ત્યાર પછી એ બ્રહ્મચારી છે એ રાજગુરુ તરફથી આવ્યો છે એટલે આપણને ખ્યાલ આવી ગયો કે ભાષ કથા વસ્તુની કડી સાધી આપે છે પહેલાં તો બ્રહ્મચારી કોણ છે બતાવે છે તો કે વેદાભ્યાસી છે વેદનો અભ્યાસ કરવા આવ્યો છે તપોવન આપણને પહેલાં ખબર છે તક્ષશિલા નાલંદા ત્યાં અભ્યાસ પણ થતો હતો એટલે એ વેદાભ્યાસી છે અને ત્યાં યુવાન વિદ્યાર્થી છે એવું બતાવ્યું છે આ પણ બહુ સૂચનાત્મક છે કે યુવાન યુવાન છે એટલે જે વર્ણન કરશે એ આબેહૂબ કરશે વયસ્ક હોય તો આ બે ઉપર્ણન ના આવી શકે એટલે યુવાન વિદ્યાર્થી બતાવ્યો છે અને એ જે વર્ણન કરે છે એમાં એક નાટ્યાત્મક વક્રોક્તિ નાટ્યાત્મક વક્રોક્તિ એટલે કટાક્ષ રહેલો છે સમજ રહેલી છે કઈ તો એ લાવાણકથી આવ્યો છે લાવાણક એ ઉદયનના ગામની પાસે ઉદયનના રાજ્યમાં એટલે આપણને સ્વાભાવિક ખબર પડી ગઈ કે ઉદયન વિશેની માહિતી મળશે એના રાજ્યમાં શું થયું એટલે યૌગંધરાની યુક્તિપૂર્વક કોઈ બ્રહ્મચારીનો પ્રવેશ થયો હોવો જોઈએ એવું આપણને પ્રથમ દ્રષ્ટિએ લાગે અને બ્રહ્મચારી આવીને રાજા ઉદયનની શું પરિસ્થિતિ છે એ વિશે આખું વર્ણન કરે છે એટલે વાસ્વદત્તા અને યૌગંધરાયણ તો અહીંયા આવી ગયા છે પાછળ રાજા ઉદયનને ત્યાં શું થયું એનું આખું વર્ણન કોના દ્વારા ખબર પડે બ્રહ્મચારી દ્વારા એટલે સકારણ કારણ સાથે જ બ્રહ્મચારીને ભાષે ઊભો કરેલો છે હવેનું નાટ્યગત મહત્વ શું તો પહેલાં તો બ્રહ્મચારી યુવાન વિદ્યાર્થી છે એટલે જે વર્ણન આપશે એ આબેહૂબ આપશે બીજું ખાસ અહીંયા એને યૌગંધરાની યુક્તિપૂર્વક ઊભો કરેલો હોય એવું જોઈ શકાય છે સ્વાભાવિક આવ્યું કે એની યૌગંધરાની યુક્તિ હોય પણ ભાષનું આલેખન બરાબર છે કે આગળ પરિસ્થિતિ શું થઈ એ આપણને માહિતગાર કરે છે બીજું ખાસ એને પૂછ્યું કે તમે ક્યાંથી આવ્યા તો કે લાવણક ગામમાંથી જે ઉદયનના રાજ્યમાં આવ્યું એટલે ઉદયનને ત્યાં શું છે એની પણ પરિસ્થિતિથી માહિતગાર કરશે એ માહિતગાર કરે છે પૂછે છે બધા એટલે માહિતગાર કરે છે કે વાસ્વદત્તા જ્યારે યૌગંધરાયણે ત્યાં તપોવન ભૂમિમાં એક વાત વહેતી કરી મૂકી છે કે વાસ્વદત્તા અગ્નિમાં બળીને ખાખ થઈ ગયા છે
આવી વાત યૌગંધરાણે રજૂ કરી દીધેલી છે. એટલે આગળ શું થયું એ યોગેન્દ્રાયણને જાણવું છે, માટે યોગેન્દ્રાયણ પણ ત્યાં હાજર છે ને, હજી ગયો નથી, સોંપી દીધી છે પાર્શ્વદત્તાને. એ આખો વૃત્તાંત આગળનો કોણ કહેશે? બ્રહ્મચારી. એટલે પાર્શ્વદત્તા બળી મર્યા છે એ યોગેન્દ્રાયણની યુક્તિનો ઉલ્લેખ છે. ખરેખર તો એની સાથે જ છે અવંતિકા સ્વરૂપે, પણ પાછળ શું થયું એ કોણ કહેશે? બ્રહ્મચારી. બ્રહ્મચારી કહે છે કે રાજા ઉદયનને સમાચાર મળ્યા છે કે અગ્નિમાં વાસ્વદત્તા બળી મર્યા છે અને એના અર્ધદગ્ધ ઘરેણા અને વસ્ત્રો મળ્યા છે. જો યુક્તિ આગળ ચાલી, વ્યક્તિ નથી મળી, અર્ધદગ્ધ ઘરેણા અને એના વસ્ત્રો બળેલા મળ્યા છે. આપણે જોઈએ છીએ અત્યારે સિરિયલો, ક્રાઇમ પેટ્રોલ ને બધા બતાવે છે આવું બધું, તો વર્ષો પહેલાં જે સંસ્કૃતના કર્તાઓ છે એણે આ બધા બીજ મૂકેલા છે, પણ આપણે સંસ્કૃત ગમતું નથી એમ કરીને છોડી દીધું છે. એની અંદર છે નાટ્યાત્મકતા. એ અર્ધદગ્ધ વસ્ત્રો આભૂષણો જોઈને રાજા બહુ જ વિલાપ કરી રહ્યો છે. હવે પાછો યોગેન્દ્રનો પ્રશ્ન થયો કે જો રાજા વિલાપ કરશે તો વળી પાછો એને ઊભો કરવો છે એ નહીં થાય. એટલે યૌગંધરાયણ રાજા પાસે રૂમણવાન નામનો મંત્રી મૂકતો આવ્યો છે. તો કે એને કોઈ સંભાળે છે? તો કે હા, એને સંભાળનાર છે, રૂમણવાન મંત્રી એને સંભાળી રહ્યા છે. તો જ રાજા પાછો જે પ્રણયમાં ડૂબેલો હતો એનું રાજ્યપાઠ જતું રહ્યું છે અને રાજ્ય કારભાર સાચવે ને. એટલે મંત્રીને પાછો કામ સોંપતો આવ્યો છે કે રાજાને સંભાળવો. ત્યાર પછી બ્રહ્મચારી કહે છે કે રાજા ઉદયન સ્વસ્થ થઈ રહ્યા છે અને એને રૂમણવાન મદદ કરી રહ્યા છે. આ બ્રહ્મચારી છે એ આવે છે તપોવન ભૂમિમાં અને આવીને વાત કરે છે લાવણક ગામની પાસે રહેલા રાજા ઉદયનની. એટલે યોગેન્દ્રને ખ્યાલ આવી જાય છે કે પોતાની યુક્તિ પ્રમાણે આગળ કથાનક ચાલી રહ્યું છે અને પોતાને એક જ વસ્તુમાં રસ છે કે પોતાના રાજ્યનું રાજ્ય આરુણીએ ચઢાઈ કરીને લઈ લીધું છે, એ રાજ્ય એને પાછું મળે અને એ પાછું મળે ત્યારે મગધરાજ દર્શકના સૈન્યની મદદ મળે તો જ એ પાછું મળી શકે. એટલે આખી યુક્તિ યૌગેન્દ્રાયણ ચલાવી છે. એ યુક્તિમાં પોતે સફળ થઈ રહ્યો છે કે નહીં એ બાબતનો ઉલ્લેખ બ્રહ્મચારીના મુખે ભાષે કહેવડાવ્યો છે. અને બ્રહ્મચારી પ્રસંગ એ ભાષનું મૌલિક સર્જન છે. મૌલિક એટલે શું? તો પોતાના મનમાં જે વિચારો આવે ને એને લખવા, એ મૌલિક સર્જન છે. મૂળ કથાવસ્તુમાં બ્રહ્મચારીનો ઉલ્લેખ છે કે બ્રહ્મચારી આવ્યો અને લાવણક ગામમાં રાજા ઉદયનની પરિસ્થિતિનો ખ્યાલ આપ્યો. અહીંયા આપણને વિસ્તારથી આપણને આપ્યું એ આખું ભાષનું સર્જન છે અને એ દ્વારા ભૂતકાળમાં બનેલી ઘટનાને વર્તમાન કાળ સાથે કડીરૂપ કરી આપી વર્તમાન કાળમાં હવે બીજા અંકમાં શું થશે એના તરફ આપણને લઈ જવાનો પ્રયત્ન ભાષે કર્યો છે. અને યુવાન વિદ્યાર્થી કહી રહ્યો છે એટલે આખો પ્રસંગ આમ જીવંત લાગે છે, નીરસ લાગતો નથી. ખ્યાલ આવી ગયો બધાને?